previous lecture we seen that learning. Now third is a attitude. Second is a learning and third is attitude. In which first definition, an attitude is a mental state of readiness, learned and organized through experience, extending and a specific influence on person's response of people, objectives and situation with the which is a related. એટલે અહીંયા એવું કહેવા માંગે છે કે એટીટ્યુડ છે કોઈ વ્યક્તિ છે એના મેન્ટલ રિલેટેડ સાથે કનેક્ટ હોય છે કે જ્યારે વ્યક્તિ છે એનું વર્ણન કેવી રીતનું, એનું વલણ કેવી રીતનું હશે, કે કોઈ આપણે કઈ વ્યક્તિને કંઈ કહીએ તો એ પોઝિટિવ, એનો રિપ્લાય પોઝિટિવ હશે, નેગેટિવ હશે, એ લોકોનો એટીટ્યુડ કયા એટીટ્યુડ સાથે રિલેટેડ છે એ જાણવામાં એના રિસ્પોન્સ. નાઉ features of attitude, in which first attitude are learned. Attitudes are learned, in which attitude are found through classical and operant coordination, in which the attitude the formed may positive or negative. મેં પહેલાં કીધું એમ પોઝિટિવ ઓર નેગેટિવ બે રીતે એટીટ્યુડથી આપણે રિપ્લાય કરી શકાય. એક્ઝામ્પલ જોઈએ તો ક્લાસિકલ કન્ડિશન ઇઝ અ યુઝડ એડવર્ટાઇઝિંગ બાય કનેક્શન of attitude with the positive feeling and also negative feeling. Second is the attitude refer to beliefs and feelings. એટીટ્યુડ શેની સાથે રિફર કરે છે તો કે બિલીફ અને ફિલિંગ્સ સાથે. એટીટ્યુડ રિફર્સ ટુ બિલીફ એન્ડ ફિલિંગ ઇન ઓફ ઇન્ડિવિજ્યુઅલ ગ્રુપ ટુવર્ડ્સ સમ સ્પેસિફિક ઓબ્જેક્ટ. અલગ અલગ ઓબ્જેક્ટ છે એના ઇન્ડિવિજ્યુઅલ અલગ અલગ પોતાના ઓબ્જેક્ટિવ હોય છે કે મારો એટીટ્યુડ પોઝિટિવ હોય, સમટાઈમ્સ અમુક લોકોનો નેગેટિવ હોય, અમુક લોકોનો મારો નેગેટિવ હોય ત્યારે સમટાઈમ્સ અમુક લોકોનો પોઝિટિવ હોય છે. નાવ થર્ડ ઇઝ અ પોઝિટિવ હેવ અ લોંગ લાસ્ટિંગ ઇફેક્ટ. એટીટ્યુડ છે એ લોંગ લાસ્ટિંગ ઇફેક્ટ છે. લાઈક જોઈએ આપણે એટીટ્યુડ્સ આર ફોર્મલ ફોર લોંગ પીરિયડ ઓફ ટાઈમ અનલેસ સમથિંગ હેપન્સ ટુ ચેન્જ ધે આર રિલેટિવલી સ્ટેબલ. અમુક ટાઈમે પોઝિટિવ, અમુક ટાઈમે નેગેટિવ, કે અમુક ટાઈમે એ સ્ટેબલ પણ હોય છે અને લાંબા સમય સુધીનું એટીટ્યુડ હોય છે. ઓલ પીપલ હોલ્ડ એટીટ્યુડ. બધા પીપલ પાસે એટીટ્યુડ તો હોય જ છે. ધે મે વેરી ફેવરેબલ એન્ડ વેરી અનફેવરેબલ. કોઈનો ફેવરેબલ હોય, કોઈનો અનફેવરેબલ હોય. નાવ ફિફ્થ ઇઝ એટીટ્યુડ ડિફાઇન્ડ વન્સ ઇન્ક્લિકેશન. ઇટ મીન્સ એટીટ્યુડ છે તે કેવો હોવો જોઈએ તો કે ડિટરમાઇન હાઉ પીપલ પ્રિસીવ ધેર એન્વાયરમેન્ટ એન્ડ બિહેવ. પીપલના બિહેવિયર અને એન્વાયરમેન્ટ ઉપર એટીટ્યુડ ડિપેન્ડ કરે છે કે કઈ રીતે એટીટ્યુડ બતાવવું. નાવ સિક્સ ઇઝ એટીટ્યુડ ઓર્ગેનાઇઝડ. એટીટ્યુડ ઓર્ગેનાઇઝડ ટુવર્ડ્સ સ્પેસિફિક લાઈફ ઇન ધ વર્લ્ડ. વર્લ્ડના આખી લાઈફ છે એને ઓર્ગેનાઇઝેશન ઉપર બિહેવિયર કરે છે. લર્નમાં કેમ આપણે જોયું કે પહેલાં આપણે લર્નિંગ કરીએ તો કઈ રીતે લર્નિંગ કઈ રીતનું તો કે ડુઈંગ પહેલાં ફિલિંગ સાથે, પછી ઓબ્ઝર્વિંગ, પછી એને ઓબ્ઝર્વ કરીને થિંકિંગ કરી અને પછી ડુઈંગ એટલે કે એનું ઇમ્પ્લિમેન્ટેશન કર્યું હતું. ના એવી જ રીતે અહીંયા ઓલ હ્યુમન બિંગ્સ હોલ્ડ એટીટ્યુડ. બધા હ્યુમન પાસે એટીટ્યુડ તો બનાવવાનો, પણ એ બનાવવાનો એટીટ્યુડ કેવો હોવો જોઈએ તો કે પોઝિટિવ હોવો જોઈએ, નેગેટિવ હોય એ હ્યુમન ઉપર ડિપેન્ડ કરે છે. નાવ વી સી ધેટ ઓલ હ્યુમન બિંગ હોલ્ડ એટીટ્યુડ બટ ધે ડિફર અકોર્ડિંગ ધ વેરિયસ પર્સનાલિટી એન્ડ ઇન્ડિવિજ્યુઅલ. બધાની પર્સનાલિટી ઉપર ડિપેન્ડ હોય છે કે પર્સનાલિટી પોઝિટિવ હોય તો પોઝિટિવ એટીટ્યુડ હોય, પર્સનાલિટી નેગેટિવ પર્સનાલિટી ઇટ મીન્સ કે નેગેટિવ કોઈ એના વિચારમાં થિંકિંગ ઉપર ડિપેન્ડ હોય છે તો એટીટ્યુડ એનો નેગેટિવ હોય છે. Now, sources of attitude. What is the source of attitude? In which there are various factors that affect the formation of an individual attitude. Attitudes are acquired by direct experience with the object. એટીટ્યુડ કેના ઉપર ડિપેન્ડ હોય છે તો ડાયરેક્ટ એક્સપિરિયન્સ ઉપર ડિપેન્ડ હોય છે. ફ્રોમ ધ ફેમિલી, નેબરહુડ, ઇકોનોમિક એન્ડ સોશિયલ પોઝિશન, માસ કમ્યુનિકેશન એક્સેટ્રા. આપણો એટીટ્યુડ કેવો છે ને એ આપણને જણાવશે, પણ ક્યાંથી આપણને ખબર પડશે તો કે આપણા ફેમિલી પાસેથી ખબર પડશે કે તારો આ એટીટ્યુડ હતો. પ્લસ ફ્રેન્ડ્સ, નેબરહુડ, આડોશી પાડોશી પાસેથી ખબર પડશે. એટલે આપણું પોઝિશન શું છે ત્યાંના સ્ટાફના લોકો આપણને, એટલે કોઈ અલગ અલગ વ્યક્તિ પાસેથી આપણને ખબર પડશે કે આપણો એટીટ્યુડ કેવો હતો અને શું હતો. બરાબર, એ આઈડેન્ટિફાય કરવો. નાવ સોર્સિસ ઓફ એટીટ્યુડ, ઇન વિચ ફર્સ્ટ ફેમિલી એન્ડ peer groups. A person usually adopts an attitude from his parents since he admired them and limited them. Attitude towards education, political parties and careers to be adopted, and many such attitude developed due to acceptance of such attitudes. એટલે એટીટ્યુડ ક્યાંથી આવે તો કે ફેમિલી પાસેથી. એટીટ્યુડ ફેમિલી પાસેથી આપણને જાણવા મળે કે ભાઈ આપણો એટીટ્યુડ આવી રીતનો હતો. પછી
બીજું ક્યાંથી જાણવા મળે તો કે એજ્યુકેશન. આપણે એજ્યુકેશન કરતા હોય ત્યાં આપણા પીપલ્સ, આપણે કલીગ્સ હોય, પોલિટિકલ પાર્ટી પાસે અલગ રીતનું એટીટ્યુડ હોય છે. એન્ડ કરિયર ટુ બી અડોપ્ટેડ એન્ડ મેની એ સચ સિચ્યુએશન. ઓકે, નાવ સેકન્ડ was in the neighborhood in which we lives a group people on basic religion followed ethnic differences like North Indian, South Indian or Asian or European. આપણે આડોશ પાડોશના દેશ કન્ટ્રીની વાત કરીએ તો કે એ લોકો પાસે કેવો એટીટ્યુડ, એટલે અલગ અલગ દેશના અલગ અલગ પીપલના અલગ અલગ લોકો પાસે અલગ અલગ એટીટ્યુડ હોય છે. નોર્થ ઇન્ડિયન, સાઉથ ઇન્ડિયન, એશિયન, યુરોપિયન, બધા લોકો અલગ અલગ કન્ટ્રીના અલગ અલગ નેશન્સના અલગ અલગ પીપલના અલગ અલગ એટીટ્યુડ હોય છે. નાવ થર્ડ ઇઝ ધ conditioning. Operator conditioning, it means we tend to accept those attitudes we are accept society or are supported through some from રેન્ફોર્સમેન્ટ. એટલે અમુક એવા એટીટ્યુડ હોય કે જેના માટે આપણે એને સપોર્ટ કરવો પડતો હોય. જેમ કે પોઝિટિવ એટીટ્યુડ હોય, કોઈ આપણે આપણામાં જો કોઈ પીએમ કે પ્રાઇમ મિનિસ્ટર બનવા માટે હોય તો આપણે એના માટે એને વોટિંગ આપીને આપણે એના એટીટ્યુડ, પોઝિટિવ એટીટ્યુડ કરીને આપણે એને બનાવીએ છીએ વોટ કરીને. માસ કમ્યુનિકેશન, in which mass communication, all forms of mass communication like radio, television, newspaper, magazines provide a lot of information to audience and viewers. ટીવી અને રેડિયોના માધ્યમ દ્વારા અથવા મેગેઝિન, ન્યૂઝપેપર દ્વારા લોટ્સ ઓફ એવી માસ પ્રમોશન, એટલે એટલું બધું કોમ્યુનિકેશન કરી શકે, લોટ્સ ઓફ કમ્યુનિકેશન કરી શકે ફોર કે એ લોકોને ટાસ્ક લેવા માટે કે વોટ લેવા માટે, કે જે લોકો કોમ્યુનિકેશન કરવા માટે બેસ્ટ વે છે, વધુ પ્રમાણમાં કોમ્યુનિકેશન કરી શકે. ઇટ મીન્સ ક્લાસિકલ કન્ડિશન. ફિફ્થ વન ઇઝ અ ક્લાસિકલ કન્ડિશન. When people associate with a certain object, they also can develop a positive association with them. એના પ્રત્યે પોઝિટિવ એટીટ્યુડ રાખવાનું. એક્ઝામ્પલ, એડવર્ટાઇઝમેન્ટ બાય repeatedly highlight high success and using fair and lovely fairness cream. એડવર્ટાઇઝમેન્ટ જોઈએ આપણે ફેરનેસ ક્રીમની, કે અમુક ટાઈમે ફેરનેસ ક્રીમ હોય તો એ એડવર્ટાઇઝમેન્ટ એ લોકોની કેવી રીતના હોય તો કે કોઈ પર્ટિક્યુલર પ્રોડક્ટ ઉપર જ હોય. જેમ કે આ ક્રીમની એડવર્ટાઇઝ હોય તો એ ક્રીમવાળાને કન્ટિન્યુઅસ હાઇલાઇટ કરતા રહેશે કે આ ક્રીમવાળા યુઝ કરવાથી તમે લોકો આવા થશે, રૂપાળા થશે, આમ થશે, તેમ થશે, ફેરનેસ તમારી બ્રાઇટ થશે. નાવ 6 ઇઝ ઇકોનોમિક સ્ટેટસ. Our economic condition influence attitude towards a law like a payment of taxes, labor, welfare, and they influence our opinion as well as such law are good or bad. Economic status આપણું કેવું જ છે એના ઉપરથી એટીટ્યુડ આપણો કેવો હશે એ ખબર પડશે. આપણે ટેક્સીસના રિટર્ન ને બધું ટાઈમ ટુ ટાઈમ આપણે પે કરીએ છીએ કે નથી કરતા, કે પછી લેબરના વેલફેર માટે આપણે કંઈ વિચારીએ છીએ કે નથી કરતા, કે ખાલી આપણે આપણું જ બનાવીએ છીએ. પછી ઇન્ફ્લુઅન્સ, એટલે આવી રીતના બધા લોના એના જે ઓપિનિયન હોય છે એને આપણે સપોર્ટ કરીએ છીએ કે નથી કરતા. સોસાયટીમાં રહીએ છીએ તો સોસાયટીને સપોર્ટ કરીએ છીએ કે નથી કરતા. એ બધા લેવલ્સ આમાં ઇન્ક્લુડ હોય છે. નાવ 7th ઇઝ ઓક્યુપેશન્સ. What is the occupation? Our occupational position also influence our attitude. આપણો ઓક્યુપેશનમાં જ આપણો એટીટ્યુડ રહેલો હોય છે. Our attitude towards union activity would be a difference if we were position of our laborer and they would differ from a managerial position would be considered negative at a time. આપણે બે એમ્પ્લોય હોય અને વર્કર હોય, બે વચ્ચેનો આપણે ડિફરન્સ આપણે રાખીએ અને એમાં એટીટ્યુડ બતાવીએ. લાઈક પોઝિશનનો એટીટ્યુડ, આપણે આ પોઝિશન ઉપર હોય તો આપણે વધારે એટીટ્યુડ કરીએ તો આપણે એ રીતના એટીટ્યુડ બતાવીએ તો એ આપણને નેગેટિવ લેવલનો એટીટ્યુડ કહેવાય, કે કોઈ પોઝિશનનો એટીટ્યુડ નહીં રાખવાનો એમ. ના, ઓક્યુપેશનનો કોઈ એટીટ્યુડ નહીં રાખવાનું. લર્નિંગ બાય ઓબ્ઝર્વિંગ અધર્સ. વેન વી ઓબ્ઝર્વ અધર બિહેવિયર ધેન ધ કન્સિક્વન્સ ઓફ ધેટ બિહેવિયર. એટલે આપણે એને પરિણામે ઉતારીએ છીએ આપણામાં. એ લોકોનું બિહેવિયર કેવું છે સામેવાળાનું, એને જોઈને આપણે આપણું બિહેવિયર ચેન્જ કરી. એ એટીટ્યુડ એક નહીં લાવવાનું. એક્ઝામ્પલ તરીકે જોઈએ, ઇફ પેરેન્ટ્સ બિલીવ ધેટ હેન્ડીક્રાફ્ટ પર્સન ઇનકમ્પ્લીટ એમ્પ્લોયઝ ટુ ચિલ્ડ્રન એન્ડ હુ હેવ ટુ નોટ એક્સપિરિયન્સ્ડ. એટલે એમ કહે છે કે હેન્ડીક્રાફ્ટ કોઈ વ્યક્તિ હોય તો એ વ્યક્તિને જોઈને એટીટ્યુડ એનો ચેન્જ નહીં કરી નાખવાનો. કે કોઈ પેરેન્ટ્સ હોય એના છોકરાઓને, એના ચિલ્ડ્રનને એવી રીતના શીખડાવતા હોય છે કે એને એ હેન્ડીક્રાફ્ટ છે તો એ એટલી વસ્તુ કરી શકે છે, તો આપણે પાસે તો બધું છે તો આપણે એ વસ્તુ કરી જ શકવા જોઈએ. એટલે એ રીતનો એટીટ્યુડ બતાવવાનો. નાવ 9th ઇઝ અ ડાયરેક્ટ એક્સપેન્સ વિથ ધ ઓબ્જેક્ટ. Attitudes may be formed as a result and personal experience with the object
person which may be good or bad accordingly negative or positive attitude formed. ડાયરેક્ટ એક્સપિરિયન્સ વિથ ધ ઓબ્જેક્ટ સાથે ડાયરેક્ટ એક્સપિરિયન્સ હોવો જોઈએ. એટલે એક્સપિરિયન્સ થાય તો કાં તો એ એક્સપિરિયન્સ ખરાબ હોવાનો, નેગેટિવ હોવાનો, કાં તો એ એક્સપિરિયન્સ પોઝિટિવ હોવાનું, કાં તો એ ગુડ હોવાનું, કાં તો એ બેડ હોવાનું. એટલે એક્સપિરિયન્સ ઉપરથી જે આપણને એટીટ્યુડ મળે એ ડાયરેક્ટ એક્સપિરિયન્સ વિથ ધ ઓબ્જેક્ટ. Now last is a association. What is association? Association towards one object may be due an association of the object with some other object about what attitude have been previously formed. એટલે અગાઉ આપણે શું થઈ ગયેલું ને એના ઉપર, એના બેઝ પર આપણે પ્રેઝન્ટમાં જે ઇવેલ્યુએશન કરીને ઇટ્સ કોલ્ડ association, in which attitude towards a non-employee may be negative since he always associated with problem-making worker. એમ્પ્લોય છે, વર્કર છે, શું વર્કર હતો કે એમ્પ્લોયનું એવું વર્ક હોય કે જે એમ્પ્લોયથી ના થતું હોય, વર્કર પાસે એ કરાવડાવે છે. તો એ વર્કર છે ને એ વર્કર એ વર્ક કરે જ છે કમ્પ્લીટલી. એટલે એ રીતનો એટીટ્યૂડ રાખવાનો કે ઉપરથી આપણને ઓર્ડર મળે તો એ રીતનું આપણે વર્ક એનું કરવું જ પડશે. એ રીતનું. નાવ સ્ટ્રેટેજીસ ટુ ચેન્જ ઇન એટીટ્યૂડ. હાઉ વી આર સ્ટ્રેટેજી ટુ ચેન્જિંગ એટીટ્યૂડ. કઈ રીતે આપણે એટીટ્યૂડ ચેન્જ કરી નાખીએ એની સ્ટ્રેટેજી બતાવવાની. યુઝ ઓફ ફિયર. અમુક વસ્તુનો ડર રાખીને કરવામાં આવે છે. એટીટ્યુડ્સ કેન બી ચેન્જ બાય યુઝિંગ મોડરેટ ડિગ્રી ઓફ ફિયર ટુ મેક પીપલ થિંક પોઝિટિવ એન્ડ ધ હેલ્પ ઓફ બિલીવ ઇન સમ ન્યૂ આઈડિયા ટેકનોલોજી ફેક્ટ. આ કેવો એટીટ્યૂડ છે કે જે આપણે એમ કહીએ કે સ્ટડી કરેલા હોય, જેની પાસે એજ્યુકેશન વધારે હોય, એની પાસે એમ કહે છે કે બધો એટીટ્યૂડ વધારે હોય છે. તો એને આપણે દૂર કરવા માટે સ્ટડી કરવાનું, નવા નવા આઈડિયાઝ લેવાના. સ્કિલ બેઝડ હોય છે, આ કોઈ ડિગ્રી બેઝડ નથી હોતું. ન્યૂ આઈડિયાઝ ટેકનોલોજી અને ફેક્ટ પર ડિપેન્ડ હોય છે. નાવ સેકન્ડ ઇઝ અ પ્રોવાઇડિંગ ઇન્ફોર્મેશન. એમ્પ્લોઈઝ કેન બી પ્રોવાઇડેડ ઇન્ફોર્મેશન which would remove wrong beliefs and attitudes that they would be ready to change their attitude. એને પ્રોવાઇડિંગ ઇન્ફોર્મેશન, એને સાચી ઇન્ફોર્મેશન સમજાવવામાં આપણે આવે કે આ ઇન્ફોર્મેશન ખોટી છે, તમે સાચી આ રીતે રિલેટેડ તમે ઇન્ફોર્મેશનને રિલેટેડ તમે આગળ જશો તો તમે પોઝિટિવ થશો, તમે સક્સેસફુલ થશો. તો આ પોઝિટિવ એટીટ્યૂડ આપણે એને નેગેટિવમાંથી પોઝિટિવ બનાવવા માટે આપણે ઇન્ફોર્મેશન આપણે એને સારી અને એ લોકોને એન્કરેજ કરે એવી ઇન્ફોર્મેશન આપવાની હોય છે. નાવ થર્ડ ઇઝ અ પ્રોવાઇડ ટાઈમ એન્ડ ફીડબેક. People must be given adequate time and changing their attitudes. There should be given feedback to encourage any change and observed in their attitude like appreciation while they change new method of work. એટલે ટાઈમ અને ફીડબેક એટલે કોઈ વસ્તુ એના માટે આપણે આટલો ટાઈમ આપ્યો, કેટલા ટાઈમમાં એમ્પ્લોયને આટલું વર્ક કમ્પ્લીટ કરી જ લેવાનું, તો એ વર્ક એટલું કમ્પ્લીટ કરી જ લેશે. અને ત્યારબાદ એનો ફીડબેક લેવાનો કે જો આ ટાઈમ કર્યું તો એની ટ્રેનિંગ બરાબર મળતી, એનું ડેવલપમેન્ટ બરાબર થયું છે, તો એ બધું કન્ટિન્યુઅસ રાખવામાં આવે છે. નાવ ફોર્થ વન ઇઝ અ પ્રોવાઇડ રિલેટેડ એન્ડ સુટેબલ ટ્રેનિંગ. Various training programs incorporate different methods for bringing out change in employees' attitude and irrelevant belief. કોઈ ટ્રેનર હોય એ એમ્પ્લોયને એવી ટ્રેનિંગ આપે કે જે ટ્રેનિંગમાં આવતું એને રિલેટેડ હોય જ નહીં, બિઝનેસને રિલેટેડ જ ન હોય, પણ આઉટ ઓફ રિલેટેડ હોય અને બધી ઇન્ફોર્મેશન ભેગી આપે તો ટ્રેનર હોય એમ્પ્લોય એના મગજમાં એવું થઈ જશે કે આમાંથી ક્યું લેવું ને ક્યું ન લેવું. એટલે ટ્રેનરે એવી ટ્રેનિંગ આ એમ્પ્લોયને આપવી જોઈએ કે જેટલી એમ્પ્લોય માટે જરૂરી હોય અને એ વર્ક કરવા માટે એનું ઇવોલ્યુશન ગુડ એવું સારું એવું ઇવોલ્યુશન, એનું મૂલ્યાંકન સારું એવું થવું જોઈએ. નાવ ફિફ્થ ઇઝ ધ યુઝ ઓફ ઇન્ફોર્મલ ગ્રુપ. Friends and co-workers can influence attitude of individual. They can pressure a person to change certain attitude and create a fear they would be installed as a group. They don't change certain attitude in them. કોઈ ફ્રેન્ડ્સ કે ગ્રુપ આપણું હોય કે ફ્રેન્ડ્સ હોય, આપણા કલીગ્સ હોય, એ આપણને કહેવા જોઈએ કે ભાઈ તારો એટીટ્યૂડ આ નેગેટિવ છે, તો આપણે એ એટીટ્યૂડ આપણે ચેન્જ કરી એના વિશે આપણને સમજાવવા જોઈએ કે આ તારો તે એટીટ્યૂડ નેગેટિવ છે, તો એનાથી તું એને પોઝિટિવ એટીટ્યૂડમાં કેવી રીતે બનાવીશ. એટલે આપણા કલીગ્સને એના દ્વારા આપણને કહેવામાં આવે છે જેથી આપણો એટીટ્યૂડ ચેન્જ થાય, સ્ટ્રેટેજી એની ચેન્જ થાય છે. નાવ સિક્સ ઇઝ અ કોઓપરેટિંગ અપ્રોચ. Cooperating active involvement of employees in a discussion and decision make employees realize the fact. કોઓપરેટ કરે છે એકબીજા સાથે ને એ જણાવે છે કે તારો આ એટીટ્યૂડ આ ખોટો હતો, સમજાવે છે. જો કોઓપરેટ કરશે એમ્પ્લોય એમની સાથે કે એને સત્યો જણાવવામાં આવશે, ફેક્ટ્સ કહેવામાં આવશે, તો એને રિયલાઇઝ થશે કે હા હું આ જગ્યાએ આ વસ્તુમાં ખોટું હતું, તો પછી એના જે એટીટ્યૂડ હોય એ ચેન્જ કરી નાખશે. નાવ સેવન્થ ઇઝ અ મેકિંગ અ કમિટમેન્ટ ટુ change. So what is a making a commitment to change, in which a people must be aware and prepared to change their certain attitudes.
પીપલ છે એના કમિટમેન્ટના લીધે એના એટીટ્યૂડ ચેન્જ કરી શકવો હોવો જોઈએ. ધસ ધ લીડર મેનેજર can create situation which demand employees commitment to determine to the change their unwanted attitudes. ખોટો એટીટ્યૂડ હોય એ રાખવા દેવાનો નહીં, એના એમ્પ્લોય એને ચેન્જ કરાવી જ નાખશે વર્કર પાસે. સો ઇન ધીસ સેશન વી સીન ધેટ strategy and also features of attitude.